નમસ્તે મિત્રો, આજે આપણે રિપોર્ટ રાઇટિંગ વિશે જોવા જઈ રહ્યા છીએ અને તે ધોરણ 11, 12, 9, 10 બધામાં પૂછાય એવો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક રિપોર્ટ છે. સેલિબ્રેશન ઓફ ધ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે એટલે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી. રિપોર્ટ છે સાદા ભૂતકાળમાં લખાય છે, વધારે પેસિવ વોઇસના વાક્યો વધારે ઇફેક્ટિવ રહેશે. ઓકે, તો જો આપણે રિપોર્ટ કઈ રીતે લખાય છે. The World Environment Day is celebrated on 5th June every year. વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે એટલે વિશ્વ પર્યાવરણ દિન દર વર્ષે 5મી જૂનના દિવસે ઉજવાય છે. આ એક હકીકત છે, કાયમી હકીકત છે, એટલે ઇઝ સેલિબ્રેટેડ એટલે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સમાં લીધું છે, બાકી મોટા ભાગે બધું પાસ્ટ ટેન્સમાં આવશે. It was announced by United Nations General Assembly in 1972 to celebrate this day as World Environment Day. આ દિવસને UN એટલે યુનાઇટેડ નેશન્સ નામની સંસ્થાએ 1972માં જનરલ એસેમ્બલીની અંદર જાહેરાત કરી હતી કે 5મી જૂનને વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે. ધ નેમ ઓફ માય સ્કૂલ ઇઝ રામકૃષ્ણ વિદ્યાલય સુરત એન્ડ વી ઓલ્સો સેલિબ્રેટેડ ધીસ ડે વિથ ગ્રેટ એન્થ્યુઝિઝમ. મારી સ્કૂલનું નામ છે રામકૃષ્ણ વિદ્યાભવન અને સુરતની અંદર આવેલી છે અને અમે ખૂબ ઉત્સાહ સાથે આ દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. A tree plantation drive was organized in our school on the mark of World Environment Day. વિશ્વ પર્યાવરણ દિનની યાદગીરી માટે અમારા સ્કૂલની અંદર વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ એટલે વૃક્ષારોપણ કાર્યક્રમ. All the students of Eco Club, NCC Wing and NSS unit planted saplings on the occasion. Occasion એટલે પ્રસંગ અને saplings એટલે છોડ થાય. તે દિવસે બધા જ વિદ્યાર્થીઓ છે, ખાસ કરીને ઇકો ક્લબ, એનસીસી અને એનએસએસ વિંગના બધા જ વિદ્યાર્થીઓએ વૃક્ષોનું વાવેતર કર્યું હતું. પ્રકાશપાલ પટેલ, પ્રિન્સિપલ ઓફ ધ સ્કૂલ, ઇન્ટરેક્ટેડ વિથ ધ સ્ટુડન્ટ્સ એન્ડ સ્પોક અબાઉટ થ્રેટ્સ ટુ ધ એન્વાયરમેન્ટ. પ્રકાશભાઈ પટેલ જે આચાર્ય છે સ્કૂલના, એમણે વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કર્યો અને વિદ્યાર્થીઓને પર્યાવરણના કેટલાક જોખમો રહેલા છે એના વિશે સમજાવ્યું હતું. થ્રેટ્સ એટલે ચેલેન્જ, પર્યાવરણના જોખમો સમજાવ્યા. Students raised slogans and displayed posters regarding different environmental issues. વિદ્યાર્થીઓએ સૂત્રોચ્ચાર કર્યો હતો અને પોસ્ટર બનાવ્યા હતા પર્યાવરણને ઇસ્યુને લગતા જુદા જુદા. Potted plants were added to the school garden and students were encouraged to participate in drawing and poster making competitions with environment related topics with their parents. વિદ્યાર્થીઓ અને એની વાલીઓ સાથે તેમને બધા વિદ્યાર્થીઓએ વૃક્ષની કુંડાની અંદર નાના વૃક્ષો વાવ્યા હતા સ્કૂલના ગાર્ડનની અંદર અને બધાને પ્રોત્સાહન આપ્યું હતું કે ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ભાગ લે અને પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનમાં બધા ભાગ લે. પર્યાવરણને લગતા ટોપિકને હોય એવા વિદ્યાર્થીઓને વાલીઓ બધા જ એમાં ભાગ લઈ શકે. Kids also enjoyed pot making and other activities organized to help students understand the importance of the 3 P's: protect, preserve and promote mother earth. વિદ્યાર્થીઓએ પોટ મેકિંગમાં ખૂબ જ સારી રીતે ભાગ લીધો અને બીજી પ્રવૃત્તિઓ પણ વિદ્યાર્થીઓને મદદ કરવા માટે આયોજિત થઈ હતી અને 3 P સમજી શકે, 3 Pનું મહત્ત્વ સમજી શકે એના માટે એ 3 P છે. પ્રોટેક્ટ એટલે રક્ષણ કર્યો પર્યાવરણનું, પ્રિઝર્વ એટલે જાળવણી કરો, એન્ડ પ્રમોટ એટલે એને બઢતી આપો એટલે કે વધારે વૃક્ષો વાવો. મધર અર્થ એટલે માતૃભૂમિનું રક્ષણ કરો, એની જાળવણી કરો અને માતૃભૂમિને સુંદર બનાવો. Students and staff participated in plantation drives to make their surroundings clean. વિદ્યાર્થીઓ અને સ્ટાફે આજુબાજુ વાતાવરણ સાફ સફાઈની અંદર ભાગ લીધો હતો. The theme resoluted for the World Environment Day 2020 is One Planet, Consumer with Care. આનું થીમ એટલે પ્લોટ હતો, વિષય વસ્તુ હતું, આનો ટોપિક હતો વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે 2020. વન પ્લેનેટ એટલે એક ઉપગ્રહ છે આપણો પૃથ્વી નામનો, અને કન્ઝ્યુમર વિથ કેર એને કાળજીપૂર્વક ઉપયોગ કરો. ટુ માર્ક ધ ડે ધ સ્કૂલ ઓલ્સો ઓર્ગેનાઇઝ અ નેચરલ વોક ફોર ધ સ્ટુડન્ટ્સ. આ દિવસની યાદગીરી માટે વિદ્યાર્થીઓ સાથે શાળાએ નેચરલ વોકનું આયોજન કર્યું હતું. ટુ એડ મોર કલર ટુ ધ ડે બેસ્ટ આઉટ ઓફ વેસ્ટ એક્ટિવિટી વોઝ ઓલ્સો ઓર્ગેનાઇઝ. વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતે બનાવવું એની પણ એક પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મનુભાઈ પટેલ, ધ મેનેજિંગ ડિરેક્ટર ઓફ ધ સ્કૂલ, ઓલ્સો જોઈન્ડ ધ સ્ટુડન્ટ્સ ટુ ધીસ ગો ગ્રીન ઇફેક્ટ.
તો મનુભાઈ પટેલ છે, મેનેજિંગ ડિરેક્ટર છે સ્કૂલના, એ પણ વિદ્યાર્થીઓ સાથે ગો ગ્રીન એફર્ટની અંદર જોડાયા હતા. ઓકે, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.